learners. આવા શબ્દોથી મોટે ભાગે પ્રશ્નાર્થ વાક્ય બનતા હોય છે અને આ પ્રશ્નાર્થ વાક્ય આ પ્રશ્નો કેવી રીતે પૂછવાના કેવી રીતે બનાવવા એ આપણે જોશું લર્ન ઇંગ્લિશ વિથ ઉર્વીમાં. હાઉ પહેલા તો હાઉ એટલે શું હાઉ એટલે કેટલું. હવે જે હાઉ છે ને એની પાછળ અલગ અલગ શબ્દ લાગે અલગ અલગ શબ્દ લાગે એટલે એની સાથે સાથે એનો અર્થ પણ બદલાતો જાય. જેમ કે હાઉ ની સાથે લાગે હાઉ મેની, હાઉ મચ, હાઉ ફાર, હાઉ ક્લોઝ, હાઉ ઓફન, હાઉ ઓલ્ડ. આજે આપણે આ 6 શબ્દોને હાઉ ની પાછળ લગાડી અને વાક્ય કેવી રીતે બને અને એનો અર્થ શું થાય તે જોશું. શરૂ કરીએ તો હાઉ મેની એટલે કેટલા કેટલા હાઉ મેની કેટલા વાગ્યા તો હાઉ મેની નહીં આગળ જોઈએ ઉભા રહ્યો. હાઉ મેની એટલે કેટલા ને હાઉ મેની નો ઉપયોગ ક્યારે થાય છે કાઉન્ટેબલ નાઉન સાથે એટલે કે જે સંજ્ઞા ગણી શકાતી હોય ગણી શકાય એવી વસ્તુઓના નામ હોય ત્યારે આપણે હાઉ મેની નો ઉપયોગ કરવાનો છે. જેમ કે ફ્લાઇટ માટે કેટલા કલાક બાકી છે આપણે ગણી શકીએ ને 1 કલાક 2 કલાક 3 કલાક તો હાઉ મેની કેટલા કેટલા એટલે હાઉ મેની કલાક. હવે કેટલાની પછી આપણું આવશે ઓબ્જેક્ટ કેટલા કલાક બાકી છે ફ્લાઇટ માટે ઇંગ્લિશમાં આ રીતે ટ્રાન્સલેશન થશે હાઉ મેની અવર્સ આર લેફ્ટ ફોર ધ ફ્લાઇટ. કેટલા કલાક બાકી છે હાઉ મેની કલાક માટે અવર્સ બાકી છે એટલે લેફ્ટ. શેને માટે ફ્લાઇટ માટે એટલે માટે ફોર અને ફ્લાઇટ માટે આપણે ધ ફ્લાઇટ. તો આર્ટિકલનો એટલા માટે ઉપયોગ કર્યો છે કે આપણે કોઈ એક પર્ટિક્યુલર ફ્લાઇટની વાત કરી રહ્યા છીએ એટલા માટે. નેક્સ્ટ છે ત્યાં કેટલા બાળકો ઊભા છે. કેટલા હાઉ મેની બાળકો એટલે ચિલ્ડ્રન અથવા કિડ્સ ઊભા છે એટલે સ્ટેન્ડિંગ અને ત્યાં એટલે ધેર. હાઉ મેની કિડ્સ આર સ્ટેન્ડિંગ ધેર. તમે કેટલી મિનિટમાં આવશો. હવે અહીંયા હાઉ મેની થી નહીં ચાલુ થાય માં એટલે ઇન એનાથી ચાલુ થશે. In how many minutes will you come? In how many minutes કેટલી મિનિટમાં માં એટલે in કેટલી how many minutes તમે આવશો will you come. Actually will come you તો ના થાય આવશો એટલે will come પણ જ્યારે પણ આપણે will come વાળું વાક્ય એટલે કે ભવિષ્યકાળ વાળું વાક્ય હોય ને જો પ્રશ્નાર્થ વાક્ય હોય તો આપણું જે કર્તા છે એ વચ્ચે આવવો જોઈએ એટલે in how many minutes will you come. પછી છે how much એટલે પણ કેટલું પણ આ how much નો ઉપયોગ ક્યારે થાય છે જ્યારે આપણે અનકાઉન્ટેબલ નાઉન્સ ની વાત કરતા હોય. અનકાઉન્ટેબલ નાઉન્સ એટલે કે જે ગણી ન શકાય એવું. કૂવામાં કેટલું પાણી છે હવે કૂવામાં કેટલું પાણીથી થોડી ગણી શકીએ આપણે કેટલા લીટર છે તો આપણે કહી શકીએ પણ આમાં કોઈ માપનું એકમ આપ્યો નથી. કૂવામાં કેટલું પાણી છે કેટલું એટલે હાઉ મચ પાણી વોટર અને વર્તમાન કાળ છે એટલે is કૂવામાં there in the well. How much water is there in the well? તેની કિંમત કેટલી છે નેકલેસ તો બહુ સરસ છે આપણે દુકાનમાં પૂછીએ તો અહીંયા આગળ મેં આગળ એક વિડીયોમાં પ્રાઇસ કેવી રીતે પૂછવાની એનો વિડીયો બનાવ્યો છે તે તમે જોયો જ હશે પણ એ રીતે ન પૂછવું અને બીજી રીતે પૂછવું હોય તો હાઉ મચ થી પણ આપણે પૂછી શકીએ કેટલું કેટલી કેટલા ગણી શકાય એવું નથી. અહીંયા આગળ કિંમતમાં એટલે હાઉ મચ does it cost આની કિંમત કેટલી છે હાઉ મચ ડઝ ઇટ કોસ્ટ મને કેટલામાં પડશે. આપણને કેટલા લોટની જરૂર હતી ક્યારેક કોઈ ઓર્ડર પ્લેસ કર્યો ન આવ્યો કે પછી ઘરે મહેમાન આવવાના હોય ને આપણને વધારે લોટ જોતો હોય તો આપણે વાતચીતમાં વાત થઈ હોય કે ભાઈ આપણને કેટલા લોટની જરૂર હતી એ સમયે તો કેટલા લોટને કે આપણે ગણવાના નથી કિલો કે કેટલા કિલો કીધું હોય તો આપણને હાઉ મેની કિલોગ્રામ્સ આવે પણ એકમ નથી એટલે હાઉ મચ. લોટ એટલે ફ્લોર. હાઉ મચ ફ્લોર ડીડ વી નીડ જરૂર હતી
ભૂતકાળનું છે વાક્ય આપણું એટલે આપણે did નો ઉપયોગ કરવાનો એના પછી આવશે આપણો સબ્જેક્ટ અને એના પછી આવશે આપણો વર્બ એટલે how much flour did we need પછી છે how far એટલે કેટલા આગળ કેટલી દૂર કેટલો દૂર તમારી ઓફિસ તમારા ઘરથી કેટલી દૂર છે કેટલી દૂર છે વર્તમાન કાળ કેટલી દૂર છે how far is કેટલી દૂર છે શું કેટલી દૂર છે તમારી ઓફિસ એટલે એ થયો આપણો સબ્જેક્ટ how far is your office પણ ક્યાંથી તમારા ઘરથી from your house how far is your office from your house અહીંથી તમારું ઘર કેટલું દૂર છે કેટલું દૂર છે how far is હવે અહીંથી એટલે from here નહીં અહીંથી તમારું ઘરની આપણે વાત કરીએ છીએ એટલે how far is your house how far is your house from here એટલે તમને કોઈ એમ કહે ને કે સપોઝ how far છે તો એનું વાક્ય આવી જ રીતે બને કોઈ દિવસ એ વાત માનવાની નહીં કારણ કે દર વખતે જેમ આપણી વાક્ય રચના ગુજરાતીની અલગ અલગ હોય છે ઇંગ્લિશમાં પણ અલગ થવાની અને પ્રેક્ટિસ વગર તો આપણને ક્યાં કાંઈ આવડવાનું પ્રેક્ટિસ તો તમે બધા કરો જ છો એટલે તમને તો ગેરંટીથી બધું આવડશે નેક્સ્ટ છે how close કેટલી નજીક તમારી ઓફિસ તમારા ઘરથી કેટલી નજીક છે આ તો એકદમ સહેલું છે ને આગળ આપણે how far કર્યું છે એની જગ્યાએ અહીંયા આગળ how close લખી નાખશું how close is your office from your home તમારા ઘરથી how far is your office કર્યું હતું એને બદલે થશે how close is your office from your home તમે તમારા ભાઈ બહેનો સાથે કેટલા નજીક છો અહીંયા નજીક એટલે ભાઈ બાજુ બિલ્ડિંગમાં રહેવાનું કે એક જ ફ્લોર પર રહેવાનું નથી તમે ભાવનાત્મક રીતે માનસિક રીતે તમે કેટલા જોડાયેલા છો એની વાત કરવાની છે કેટલા નજીક એટલે how close છો પણ તમે તમારા ભાઈ બહેનો સાથે કેટલા નજીક છો તો થશે how close are you with your siblings કારણ કે you છે એટલે વર્તમાન કાળમાં આપણે are નો ઉપયોગ કરવાનો ભાઈ બહેનને માટે ઇંગ્લિશમાં શબ્દ વપરાય છે siblings ભાઈ બહેન માટે શું વપરાય છે siblings એટલે ભાઈ બહેન હવે નેક્સ્ટ આપણે જોઈએ તો how often ને એટલે કે how often એટલે કેટલી વાર તમે અઠવાડિયામાં કેટલી વાર કસરત કરો છો હવે અઠવાડિયામાં કસરત કેટલી વાર કરો છો કેટલી વાર એટલે how often કસરત કરો છો do you exercise how often do you exercise in a week કસરત કરો છો પ્રશ્નાર્થ વાક્ય છે એટલે આપણે do જે ક્રિયાપદ છે ને આપણે આગળ લઈ લેવાનું છે how often do you exercise in a week તમે અહીં કેટલી વાર આવ્યા છો how often have you been here અહીંયા આવ્યા છો માટે આપણે come નો ઉપયોગ નથી કરવાનો આ સ્ટેટિવ વર્બ છે how often have you been here નેક્સ્ટ છે how old એટલે કે કેટલો જૂનો કે કેટલા વર્ષનો જેમ કે તમારો ફોન કેટલો જૂનો છે how old is your phone કેટલો જૂનો છે how old is તમારો ફોન your phone તમારા દાદાની ઉંમર કેટલી છે એટલે કે તમારા દાદા કેટલા વર્ષના છે તો how old is અને પછી તમારા દાદા your grandfather how old is your grandfather હવે તમને how old how far how close એ તો સમજ પડી જ ગઈ છે આ જે 5 વાક્ય આપ્યા છે 5 આ 5 ને ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરીને કમેન્ટ બોક્સમાં મોકલાવી દેવાનું અને એની પહેલા બીજું એક કામ કરવાનું છે અને તે છે આ વિડિયોને લાઈક કરવાનો તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનો અને એમને પણ કહેવાનું આ ચેનલને સબસ્ક્રાઇબ કરે મળીએ તો પછી બીજા કોઈ ટોપિક સાથે મારા નેક્સ્ટ વિડિયોમાં ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર